હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ફૂલ ઠંડીની મોસમ આવી ગઈ છે, તો આપણે કંઈક એવું કરીએ કે આપણે બીમાર ના પડીએ. તો આપણે અને આપણા પરિવારની ઇમ્યુનિટી વધારવી ખૂબ જ જરૂરી છે. તો આજ આમળાની એવી રેસીપી શેર કરવાની છું. બસ રોજ એક ગોળી ખાઈ લો, નિરોગી રહો. બહુ જ ટેસ્ટી બનશે. બાળકો પણ માગી માગીને ખાશે તેવી બનશે. શરદી ઉધરસ કંઈ જ નહીં થાય. બહુ જ યુઝફુલ રેસીપી છે. તો ચલો, ખૂબ જ ઉપયોગી હેલ્ધી ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ખૂબ જ ઉપયોગી રેસીપી બનાવવા માટે પહેલાં મેં 500 ગ્રામ આમળા અને 100 ગ્રામ આદુને મેં સારી રીતના ધોઈને સાફ કરીને તૈયાર કર્યા છે. આ રેસીપી બનાવવા માટે આમળા આવા ફ્રેશ હોય તેવા આમળાની પસંદગી કરવાની. હવે આપણે પહેલાં એક જાળી લઈશું. જો તમારી પાસે આ રીતના જાળી ના હોય તો તમે તવી પર પણ શેકી શકો. અહીંયા આપણે આમળા અને આદુને શેકવાના છે. શેકવાથી આમળા અને આદુનું કચાપણ છે તે દૂર થઈ જશે અને ટેસ્ટ બહુ સરસ આવશે. આમળાને શેકવાથી કે બાફવાથી તેના પોષક તત્વો નાશ નથી પામતા, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગેસની ધીમી આંચ પર સાઈડ ફેરવતા રહેવાનું, એટલે બધી જ બાજુ સારી રીતના શેકાઈ જાય. તમે જોઈ શકો છો, આમળા અને આદુનું ઉપરનું લેયર એકદમ કાળું થઈ ગયું છે. તેનો મતલબ તે શેકાઈ ગયા છે. શેકાઈ જાય એટલે તેને બાઉલમાં લઈને તરત જ તેમાં પાણી નાખીને ઠંડા કરી લઈએ. સાથે તેની છાલ પણ અલગ કરી લઈએ. તો શેકવાથી તેની છાલ બહુ જ આસાનીથી અલગ થઈ જાય છે. બસ હલકા રગડશું એટલે છાલ એકદમ આસાનીથી નીકળી જશે. જે કાળો પાર્ટ છે તે બધો જ અલગ થઈ જાય છે. આદુને પણ આ જ રીતના હલકા રગડશું એટલે તેની છાલ પણ આસાનીથી અલગ થઈ જશે. મેં પાણીમાં જ છાલ અલગ કરી લીધી છે. હવે આમળા અને આદુને બીજા બાઉલમાં સાફ પાણીમાં નાખીશું અને હજુ એકવાર સાફ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં અમારી પ્યારી રિક્વેસ્ટ છે, વિડીયો સારો લાગે તો નીચે બેલ આઇકનનું બટન આપેલ છે તે જરૂર દબાવજો. તો આમળા સરસ સાફ થઈ ગયા છે. તો તમને બતાવું, આમળાને શેકવાથી તે સરસ સોફ્ટ થઈ જાય છે, અંદર સુધી સરસ કૂક થઈ જાય છે. તો તેના ઠળિયાને અલગ કરીશું. આ રીતના પ્રેસ કરીશું એટલે સરસ કળી જેવું છૂટું છૂટું થઈ જશે. બીજી રીતના તમે ચપ્પાથી પણ આ રીતે કટ કરી શકો. તો આપણા આમળા કટ થઈને તૈયાર થઈ ગયા છે. બસ તે જ રીતના આદુને પણ નાના પીસમાં કટ કરીશું. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે ઘણી બીમારીઓને દૂર રાખે છે અને ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. સાથે હું આજે આ રેસીપીમાં આદુ અને બીજી ઘણી સામગ્રી એડ કરવાની છું, જેનાથી તમને શરદી ઉધરસ કફ કંઈ જ પણ નહીં થાય. આમળા અને આદુને મિક્સર જારમાં સારી રીતના પીસી લઈએ. આપણે આમાં પાણી બિલકુલ નથી નાખવાનું. વચ્ચે વચ્ચે એકાદ વખત મિક્સર જારને ખોલીને ચમચી વડે ઉપર નીચે કરીને ફરી પીસી લેવાનું, એટલે તે આસાનીથી પીસાઈ જશે. તમે જોઈ શકો છો, સારી રીતના પીસાઈ ગયું છે. આદુ અને આમળાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે લઈશું એક જાડા તળિયાવાળી કઢાઈ. તેમાં 1 ચમચી જીરું અને અડધી ચમચી અજમા, 10 થી 15 દાણા મરી, 4-5 લવિંગ ને 2 તજના ટુકડા.
2 મોટી એલચી. નાની એલચી ઠંડી હોય છે એટલે મેં મોટી એલચી એડ કરી છે. બસ આ બધી જ સામગ્રીને ગેસની સ્લો ફ્લેમ ઉપર હલકી રોસ્ટ કરી લઈએ. હલકી રોસ્ટ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડી થવા દઈએ. મસાલા ઠંડા થઈ જાય એટલે બધા જ મસાલાને ખાયણી દસ્તામાં વાટી લઈએ. એકદમ સરસ ફાઇન પાવડર કરવાનો છે. આને મિક્સર જારમાં પણ પીસી શકે, પણ થોડો છે ને એટલે મિક્સર જારમાં બરાબર ના પીસાય, એટલે હું આમાં વાટું છું. તો મેં મસાલા વાટ્યા તો છે પણ હજુ કોઈ કણી જેવું રહી ગયું છે, તો તેને આપણે ચાળણી વડે ચાળી લઈએ. એટલે ફાઇન પાવડર તૈયાર થઈ જશે અને બાળકોને ખબર પણ નહીં પડે. આ જે ઉપરનો દરદરો ભાગ છે તેને ફેંકી ના દેતા, તેને કોઈ શાક બનાવવામાં ઉપયોગમાં લઈ લઈશું. તો અહીંયા મેં 500 ગ્રામ ગોળ લીધો છે. જો તમે શિયાળામાં બનાવો આ રેસીપી તો ગોળ અને ઉનાળામાં બનાવો તો ખાંડનો ઉપયોગ કરી શકો. ગોળને મેં આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધો છે એટલે તે ઝડપથી મેલ્ટ થઈ જાય. 500 ગ્રામ આમળાની સામે 500 ગ્રામ ગોળ લીધો છે. તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે ગોળને પ્લસ માઇનસ કરી શકો છો. હવે એક પેનમાં 2 ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ગરમ ઘીમાં આપણે આમળા આદુની પેસ્ટ બનાવી છે તેને હલકી શેકી લઈએ. આપણે તેને ઓલરેડી ગેસ પર શેક્યા છે, પણ તેને હલકી ઘી સાથે શેકીશું એટલે ટેસ્ટ સરસ આવશે. ઝાઝી નહીં, હલકી શેકીશું. તેમાં હજુ આપણે એક સામગ્રી વધારે એડ કરીશું, તે છે અડધી ચમચી હળદર પાવડર. આપ જાણો છો હળદર કેટલી ફાયદાકારક છે. તેનાથી ટેસ્ટ તો સરસ આવશે, કલર તો સરસ આવશે, સાથે સાથે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. હળદરને સારી રીતના મિક્સ કરી લઈએ. હળદર મિક્સ કરીને 1 મિનિટ શેકી છે. 1 મિનિટ પછી આપણે ગોળ તૈયાર કર્યો છે તે એડ કરીશું. ગોળને પણ સારી રીતના મિક્સ કરીશું. ધીરે ધીરે ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. પેસ્ટનો કલર પીળામાંથી બ્રાઉન થવા લાગ્યો છે. તમે જોઈ શકો છો ગોળ સારી રીતના મેલ્ટ થઈ ગયો છે અને કલર પણ ડાર્ક થઈ ગયો છે. હજી થોડું નરમ છે, ગોળના લીધે નરમ છે. થોડું પકાવીશું એટલે પરફેક્ટ થઈ જશે. હજુ તેને સતત મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા રહીશું. હાઈ ફ્લેમ નથી રાખવાની, થોડી ધીમી આંચ પર પકાવીશું એટલે સારી રીતના કૂક થશે. એટલે તેને આપણે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશું. 6 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. હજુ મેં 2-3 મિનિટ પકાવ્યું છે એટલે થોડું ઘટ થઈ ગયું છે. હવે આપણે મસાલાનો પાવડર તૈયાર કર્યો છે તે નાખીશું. સાથે અડધી ચમચી સંચળ પાવડર નાખીશું. બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરીશું. આપણે જે મસાલામાં જીરું, મરી, લવિંગ, તજ, એલચી, અજમા તે બધી જ સામગ્રી શરીરને ગરમારો આપે તેવી છે. બાળકોને ખબર પણ નહીં પડે કે આ બધા મસાલા એડ કર્યા છે. એટલી આપણી આ રેસીપી ટેસ્ટી અને હેલ્ધી બનશે. તો આ એટલા બેસ્ટ આઈડિયા છે ને કે આનાથી તમારે બાળકોને ના કોઈ દવા કે સિરપ પીવડાવવાની જરૂર પડે. બસ ફક્ત 1 પીસ ખવડાવો અને તંદુરસ્ત રહો. હજુ મેં 3-4 મિનિટ પકાવ્યું છે તો તમે જોઈ શકો છો ફાઇનલી કૂક થઈ ગયું છે. અહીંયા તમે ધ્યાનથી જોજો કેટલું આને ડ્રાય કરવાનું, કારણ કે આપણે આને સ્ટોર કરવાનું છે. જો તેમાં પાણીનો ભાગ રહી જશે તો તે ઝડપથી ખરાબ થઈ જશે 1-2 મહિનામાં. તો સારી રીતના બનાવીને આને તમે આરામથી 6 મહિના સુધી સ્ટોર કરી શકશો. તેને આપણે પ્લેટમાં લઈને તેને પંખા નીચે રાખીશું એટલે તે થોડું સેટ થઈ જાય. પછી તેમાંથી આપણે ગોળીઓ વાળીશું. બસ 15 મિનિટમાં સરસ ઠંડુ થઈ ગયું છે. તો એક પ્લેટમાં સફેદ તલ લઈશું. તલની જગ્યાએ તમે સૂકેલા ટોપરાનું પાવડર પણ લઈ શકો છો. જે તમને પસંદ હોય તે લેવાનું. હવે આપણે નાની નાની રાઉન્ડ શેપમાં ગોળીનો શેપ આપીશું.
પછી ગોળીને સફેદ તલથી કોટ કરીશું. તલ લગાવવાથી 2-3 ફાયદા પણ થશે. એક તો ટેસ્ટ સરસ આવશે તલ લગાવવાથી. બીજું કે શિયાળામાં તલ ખૂબ જ ફાયદાકારક છે. એક ચીજ વધારે હેલ્ધી મળી ગઈ. ત્રીજું એ કે સફેદ તલથી ટેસ્ટી અને હેલ્ધી તો બનશે જ, સાથે સાથે દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગશે. તમે જુઓ છો ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય. બનાવવું એટલે બાળકો પણ માગી માગીને ખાશે. આ રીતના તલથી કોટ કરશો એટલે બધી જ ગોળી એકબીજા સાથે ચીપકશે પણ નહીં, એકદમ સરસ છૂટી છૂટી રહેશે. તો બસ પહેલા હાથ પર ઘી લગાવશો ને એટલે હાથમાં બિલકુલ ચીપકશે પણ નહીં. આ રીતના હથેળીથી હલકું પ્રેસ કરીશું એટલે તલ સારી રીતના ચીપકી જાય. આ જ રીતના બધી જ ગોળી તૈયાર કરીશું. તો આપણી ખૂબ જ શિયાળા માટે હેલ્ધી ટેસ્ટી આમળાની ગોળી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો એટલી ફાયદાકારક છે ને, શિયાળામાં ખૂબ જ સારા આમળા મળે છે. તો તમે પણ આ મોસમનો ફાયદો ઉઠાવીને આમળાની આ ગોળી બનાવીને પૂરા શિયાળામાં સ્ટોર કરીને રાખશો તો બિલકુલ ખરાબ નહીં થાય. તમે જોઈ શકો છો એકબીજાને બિલકુલ ચીપકતી નથી. તો જરૂર એકવાર ટ્રાય કરીને તમારી ઇમ્યુનિટી પાવરને વધારો. તો આમળાની આ ગોળી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને પૂરા 6 મહિના સુધી સ્ટોર કરી શકશો. ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર નથી. બિલકુલ ખરાબ નહીં થાય. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. જો તમારા વાળ ખરે છે, નાની ઉંમરમાં સફેદ છે, વાળનો ગ્રોથ નથી થતો, વાળમાં ખોડો છે, તો આ તમામ પ્રશ્નોના સોલ્યુશન છે આ હેર ઓઇલમાં. તો અનેક પ્રકારની ઔષધિ ગુણોથી ભરપૂર આ હેર ઓઇલના ઓર્ડર અમે લઈએ છીએ. તો તેના કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે.